હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક બીજી નવી કાઠિયાવાડી રેસીપી બનાવશું જે કાઠિયાવાડીઓની ફેવરિટ અને ફેમસ છે, જે છે કાઠિયાવાડી ઢોકળીનું શાક. આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે, તો એના માટેની આપણે સામગ્રી રેડી કરી લઈશું. એક મીડિયમ સાઇઝનો વાટકો ચણાનો લોટ. ઢોકળી બનાવવા માટે પાણી, હળદર અને મીઠું જોઈશે અને શાક માટે બીજા બધા મસાલા. અહીં મેં પાણીનું પ્રમાણ જે વાટકો ચણાના લોટનો લીધો છે એ જ વાટકો 1.5 વાટકો પાણી લેશું. અને વઘાર માટે લસણની પેસ્ટ જે હું વાટીને લઉં છું, 5 થી 7 કળી લસણની અને મરચું પાવડર નાખી અને વાટી લીધી છે. અને બાકી બધા મસાલા રેડી કરી લીધા છે: જીરું, હિંગ, હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને નિમક. હવે આપણે ઢોકળી બનાવવા માટે એક સ્ટીલના વાસણમાં 1.5 વાટકો પાણી ઉકળવા માટે મૂકી દઈશું. જો તમે મારી ચેનલ પર પહેલી વખત જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પાણી આ રીતે થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. એક વખત હળદર અને મીઠું પાણી જોડે આવી રીતે મિક્સ કરી લેશું, હલાવી લેશું. આ રેસીપીનો વિડીયો પહેલેથી અંત સુધી કન્ટિન્યુ જોજો, સ્કીપ કર્યા વગર, કારણ કે એક વસ્તુ આમાં ઇમ્પોર્ટન્ટ આવતી હોય છે. હવે આપણું પાણી બરાબર ઉકળી ગયું છે. આ રીતે પાણી ઉકળવા લાગે ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ મેં અહીં પહેલેથી ચાળીને જ લીધો છે, જેથી કરી ગઠ્ઠા ના પડે. આ રીતે બધો ચણાનો લોટ એડ કરી ગેસની ફ્લેમને સ્લો કરી અને બરાબર હલાવી લેવાનું છે. ઢોકળીમાં ગાંઠા રહી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે ઉલટો ચમચો કરી અને ચમચાના આ પાછળના ભાગથી આવી રીતે દબાવતા જઈએ લોટને અને હલાવતા જઈશું, એટલે ઢોકળીમાં જરા પણ ગાંઠા નહીં રહે. તમને જો વેલણ કે લાકડાની સ્ટીકથી ફાવતું હોય તો એનાથી પણ મિક્સ કરી શકો છો. તો આપણો ચણાનો લોટ પાણી જોડે સરસ મિક્સ થઈ ગયો છે અને સહેજ પણ ગાંઠા પણ નથી રહ્યા અને ઢોકળી આપણી રેડી થઈ ગઈ છે. ત્યારબાદ હવે આવી રીતે એક ડીશમાં મેં ઓલરેડી તેલ લગાવી અને રાખી દીધું હતું. હવે ઢોકળીનું ખીચું જે છે એ આવી રીતે ડીશમાં પાથરી લેશું. આ રીતે આખી ડીશમાં સ્પ્રેડ કરી દેવાનું છે. આ રીતે સ્પ્રેડ કર્યા પછી ઢોકળીને 5 થી 10 મિનિટ માટે ઠંડી પડવા દઈશું. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢોકળીને ટચ કરી અને જોઈ લઈશું કે ઠંડી પડી ગઈ છે કે નહીં. અને તમે ઉપરથી પણ ઢોકળીને જોઈ શકો છો, એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો આપણી ઢોકળી ઠંડી પડી ગઈ છે. હવે એમાં આપણે નાના નાના ટુકડા કરી લઈશું ચપ્પુની મદદ વડે. જો આ રીતે ચપ્પુ બરાબર ક્લીન આવે અને લાઇન ટુ લાઇન સરસ ચેક્સ પડવા માંડે તો સમજવું કે આપણી ઢોકળી બરાબર બની ગઈ છે. ચપ્પુમાં સહેજ બી ચણાનો લોટ ચોંટતો નથી અને સરળતાથી ચપ્પુ બરાબર ચાલે છે ઢોકળીમાં. તો ઢોકળી આપણી સરસ બની ગઈ છે. આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે અને તમે જોઈ શકો છો ડીશમાંથી ઢોકળી બરાબર બહાર આવી જાય છે. ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે શાકનો વઘાર કરી લઈશું. એના માટે મેં એક કઢાઈમાં 1 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે મેં અડધી નાની ચમચી જીરું એડ કરી દીધું છે. ત્યારબાદ લસણની પેસ્ટ એડ કરી દીધી છે. આ રીતે તેલમાં મિક્સ કરી દેવાની છે.
ત્યારબાદ ચપટી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે છાશનો વઘાર કરી લઈશું. અહીં મેં 1 થી 1.5 વાટકો છાશ લીધી છે અને છાશ એડ કરતી વખતે આ રીતે હલાવતા રહેવું, જેથી વઘાર સરસ મિક્સ થઈ જાય અને છાશ પણ ફાટી ના જાય. ગેસની ફ્લેમને અહીં ફૂલ જ રાખવાની છે આ સમયે. આ રીતે છાશ ઉકળે ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતા જ રહેવાનું છે. આ શાકમાં છાશ ખાટી હશે તો શાક ખૂબ જ સરસ બનશે, અને જો તમારી પાસે ખાટી છાશ ના હોય તો તમે લીંબુ પણ એમાં એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો અહીં મેં અડધી ચમચી મરચું પાવડર એડ કર્યું છે, ચપટી હળદર એડ કરી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું. હવે એક વખત બરાબર હલાવી લઈએ, મિક્સ કરી લઈએ. આ રીતે કન્ટિન્યુ હલાવતા જ રહેવાનું છે. તમે જોઈ શકો છો કે મેં કન્ટિન્યુ ચમચાને હલાવતા જ રહી છું. તો હવે છાશનો ઉભરો આવી ગયો છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ઢોકળીમાં પણ આપણે મીઠું એડ કર્યું હતું, એટલે અહીં મીઠાનું પ્રમાણ ઓછું રાખવું. અને એક વખત બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી છાશ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે એમાં ઢોકળી એડ કરી દઈશું, જે કટ કરેલી રાખી છે. ઢોકળી એડ કરતી વખતે ગેસની ફ્લેમને સ્લો કરી દેવી, જેથી કરી હાથમાં વરાળ ના લાગે, દાજી ના જવાય. તો અહીં મેં બધી ઢોકળી એડ કરી દીધી છે. હવે એક વખત ફરીથી શાકને હલાવી લેશું, બરાબર મિક્સ કરી લેશું. ઢોકળી એડ કર્યા બાદ આપણે ફરીને 5 મિનિટ શાકને ઉકળવા દઈશું, જેથી કરી છાશનો રસો અને ઢોકળી બંને બરાબર મિક્સ થઈ જાય. તો શાક બરાબર આપણું ઉકળી ગયું છે. હવે લાસ્ટમાં આપણે ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણું શાક રેડી થઈ ગયું છે. સરસ કાઠિયાવાડી ટેસ્ટમાં કાઠિયાવાડી ઢોકળીનું શાક રેડી છે. તો હવે આ શાકને આપણે બાજરીના રોટલા કે રોટલી સાથે ગરમા ગરમ સર્વ કરી લઈશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.